નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા। તો હું આજે તમને બાજરીના લોટના રોટલા બનાવતા શીખવાડીશ। તેમાં જોશે બાજરીનો લોટ, 1 ગ્લાસ પાણી, મીઠું। તો ચાલો આપણે આજે રોટલા બનાવીએ। તો આપણે એક કાથરોટમાં બાજરીનો લોટ નાખીશું, તેમાં થોડુંક મીઠું નાખીશું અને પાણી નાખી મસળી લઈશું। થોડુંક પાણી નાખતું જવું અને મસળતું જવું। આ રીતે ગોળ બનાવી લેવું। હવે જરાક પાણી લગાવવું। હવે આપણે 2 હાથેથી રોટલો બનાવીશું। આ રીતે રોટલાને ટીપવાનો। તાવડી ગરમ કરવા મૂકી દીધી છે। તો હવે આપણે તાવડીમાં રોટલો નાખી દઈશું। આ રીતે આપણે રોટલો સોડવાનો। તો આ રીતે આપણે રોટલો વાળવાનો। બંને બાજુ સડી જાય એટલે કાઢી લેવાનું। તો આ રીતે સડી ગયો છે આપણો રોટલો। તો મિત્રો, તૈયાર છે આપણા બાજરીનો રોટલો।